કેવો કલર છે? ગ્રીન. આ યલો. બ્લેક. બ્લેક બોલો, બ્લેક. બ્લેક. પર્પલ. બ્રાઉન. બ્રાઉન. ગ્રે. પિંક. વ્હાઈટ. ઓરેન્જ. બ્લુ. રેડ. અરે વાહ. પછી આ ટ્રાયેંગલ શું છે? વાંધો હા, એમ લખો. હાર્ટ શું છે? હા, રાઉન્ડ. શું? આપણામાં હાર્ટ હોય ને એવો જ શેપ છે હાર્ટનો. જો હા. આ કેવો શેપ છે આરવ? આ કેવો છે? હે? સ્ટાર. સ્ટાર બોલો, સ્ટાર. હા. કીલી. હા. આ શું છે? આ શું છે? આ શું છે? પોપટ છે. હા. આ શું છે? હે? કાગડો તો એ નથી. આ કબૂતર છે. શું છે? કબૂતર છે. આ શું છે? આરો આ શું છે? મોર. શું છે? મોર. લક્કડ ખોદ. આરો આ શું છે? શું છે? સિંહ છે. હા. પછી આ શું છે? કુકુ. પછી આ શું છે? ઘોડો. યસ, ઘોડો છે. પછી આ શું છે આરો? આ શું છે? વાઘ. હા, વાઘ છે. પછી આ શું છે આરો? આ શીપ છે. શીપ. આ શું છે? ગાય. હા. આ શું છે? શું છે? ફિશ. આ શું છે? હાથી રાજા. આ શું છે? વાય. એક્સ પછી એક્સ વાય.